જેવા મળે માનવીયું હેવી કરીએ વાતડી આ તો શાયર લેરું થોડિયું મુજ ઘટમાં ઘણેરી ભાઈ હકડી તળજી ન પૂગ્યું હકડી તળ હજી ન પૂગ્યો તા તો ભીયો જ પડ્યો મારી ના પણ ભાઈ નથી મફતમાં એ મળતા એના મૂળ ચૂકવવા પડતા મારા ધર્મ હાટું બહુ રહ્યો છે આ નવીન ભુવો ધર્મ હાટું બહુ આહુડા પડ્યા છે ભાઈ ભાઈ જઈએ નોરીએ ભાઈ નોરીએ વનમાં એકલ જાડવું વનમાં એકલ જાડવું મારી વિધાણી ની મારી સામું જોઈ જોઈ અરે વનમાં એકલ જાડવું હોય ને ખૂનું લાગે ભાઈ એને સારે દઈશું ના વાવાય પણ મારા દીકરા બધા ભાઈઓ અવડું ફરી જાય હગું અવડું ફરી જાય પણ મને કડવી ધીમી સાઉન્ડ માથે ભાવ રાખ અને બેટા કદાચ જો જાયલું બાવડું વેગરું મેલું ને તેથી તો મને રંગ પરના જુગ ઝાડવા વારીને મને ખોટ લાગી જાય ભાઈ મના મધરી રાતના કળાય મોર રાણી મરી ઉગટાની દેવી મારા દાદા ઉદર ડોહાની મેલડી મધરી રાતે હાથ બાળ અને 8 મહિનાના મોરલો કોઈને જો ટવકો ન મારું અને જો આવીને ઊભી ન રહું ને તેથી તો મને મેરડીને જગતમાં ખોજ લાગી જાય ખોજ લાગી જાય મરું ન મુડિયાની મુડી મરી ન મુડિયાની મુડી મરિયા ધડની આખું તું મનો નિર્ધન નો જગડું સા શેઠિયો મારી મેરડી તો મારો દામોદર શેઠ છે નરસિંહ મહેતાની હુંડી શીખાઈ દીધી ને સામડિયા દામોદર શેઠ બની અને કદાચ મારી મેરડી ના પહોળા હોય બેટા અને કદાચ હૈયામાં ઓરતા લઈને બેઠા હોય અને બેટા જો એનો ભાવ પૂરો ન કરી દઉં ને એ તેની તો મને મેરડીને જગતમાં ખોજ લાગી જાય હો આમળે આમળે દુઃખ વિલાલી આવેલી આ ભલે
વી વર્ષ ગાંડો થઈ ગયો હતો મેરડી હાટું ગાંડો બની ગયો હતો અને જગતમાં બધું લૂંટાઈ ગયું હતું પણ મારી મેરડી બોલી કે બેટા જો તારો દી જો પાછો ન વારી દઉં અને એક દી જો મોરબીની બજારની માલી પાછો લાડો કરી ન રખડાવું ને એ તેથી તો મને મેરડીને ખોજ લાગી જાય ભાઈ મેરડીને ખોજ લાગી જાય ભાઈ મિત્રો એ મારી સંતના બેડાની દેવી મારી માં શિકોતર માને જ્યારે યાદ કરવા છે એ રાહણ હે રમ્યામાં ગેલી શિકોતર રાહણ રમે રાહણો વાલો માને રાહણો વાલો જો સદની શિકોતર માને રાહડો વાલો ઝઘડું સાની કીધી માર ઝઘડું સાની કીધી જો પાણી ના હાઈના માળી પાણી ના હાઈના જો નવીન ભુવાની શિકોતર પાણી ના હાઈલા આ કોયલા ડુંગરવાળી બોલ અમુક ઇલાકામાં જાવ એટલે થોડીક ભાષા ફેર થઈ જાય કોઈ ખેતલો કીએ કોઈ તલહાણીઓ કીએ કોઈ વાસંગી કીએ પણ આમ તમે સુરેન્દ્રનગર મહેસાણા સાઈડ ઈ હંધી સાઈડ જાવ તો અહીંયા ઘોઘા મહારાજ મૂળ રૂપ એક જ છે પણ માં ભગવતીનો આગેવાન છે ભાઈ મારી જોગ માયાના ભમરિયા રથના હાકનાર એ મારા હવા હાથના ભુજિયા નાગજી તને વધામણા મારા ગોગા મહારાજ તને વધામણા થોડામાં ખીસ ટપીંડો થોડામાંથી ટપીંડો સરમારીઓ જુવાર ઓને તલવટનો છે ખિસલડું હાલો પાંચ મના નાગલા
ડાયરે મજા મનસુખભાઈ મજા માનવે મજા હા દાદા મજા મેળવીને ભાવથી માનવો નાખ્યો છે અને ભાવથી વાંચ્યો છે મનસુખ મહારાજ અને સુમાનની વિજય મેળવીના ભગવાન રમણા મવરાના હા બાબા હા બાપા આપો મારું વેણ મંડાય મારી ગોલી મંડાય અને વિયત મને ભરવા દેતી હોય વેણ આવું છું વેણ થશે તો કહીશ માંડવે બધા યુનિવર્સિટીના વેણ આવેલું છે તમારું 18 પુષ્કળનો વેણ થાય હું કહીને આપું છું બસલા દરિયાને બે લીધ્યું જ ને દેહની વાટ હે મારી કરોદરાના કર ભાગલાનો ધણી મારી માં છે દુબડું પાણી દુબડું પાણી કોણ બાલે મારી કરોદરાની શેખ ના મહિના મારા મધરી હે માં એ મારા મધરી રાત ના હોકારિયા મારી પવડિયા રીતન મનાવું
હૈયામાં દુઃખ હોય એમને કોઈ ચડાવ માતા બેહાડતું નથી ભાઈ. હા, એમના કોઈ ધર્મ બેહાડે નહીં ભુવાજી. કાંઈક દુઃખમાં ભાગ પાડ્યો હોય. લાલપરની લીલાપરની જગ્યા માથે બેઠી છે મારા ઘોઘલા. મને હુકલ બાબર ના ઠુઠા વાળી ને મને મહમાન લાગ્યા. હે બેટા, એક દી તું રોતો તો મારા ઘોઘલા તારા આહુડા જેઠા જીવરાજની દેવી મેં પાવડી એરી લુઈસા છે બેટા. લીલાપરની જગ્યા માથે વિહામો લીધો છે ને. અને બેટા કોક દી કરની દેવી કાન પાહો નો દે ને તો એ મને પાવડી એરી પાઈ આવીને આહુડું પાડજી. અને બેટા તો એક એક આહુડાના ટીપાનો હિસાબ ન કરું ને તેથી મને પાવડી એરીનું મારું ખાતું ખોટું હો. મળી બોલાવલી આપણે વનની કોયલડી મરી બોલા વનની કોયલડી મરી પાવડી આડી તન મનાવું બે ઘડી. કેવતમાં કીધું છે ને ભાઈ. આંબો હું કઈ ટાવર વળી જાય એમાં ફાલ ફૂલ હોય નહીં. સતાઈ કુયલડી બેઠી જેને આ ગુના ગુણ ગાબળે મરી. આ તો શબ્દના માર છે ભાઈ, સમજે એના માટે. આંબો હું કઈ ડાબર વડે હલો જેમાં ફાલ ફૂલ હોય નહીં પણ સતાય કોયલડી બેઠી ટવકા કરે કે જેને આગુના ગુણ સાંભળે. ફૂકાઈ ગયેલો આંબો હતો, કવિ અહીંયાથી નીકળો. ફૂકાઈ ગયેલા આંબા માથે કોયલડી બેઠી બેઠી ટવકા કરતી. કવિએ કીધું કોયલડી આંબે નથી ફળ નથી ફૂલ, આ તો આંબો ફૂકાઈ ગયો છે, ઉડી જાને. તો કોયલડી કીધું હા ભર આંબા. કવિ એક દી આંબો લીલો હતો, આયા બાલી ડાળે મારા બસલાવને મે ઉસેરારી. અમારે ભગા બાપાનું કોઈ નતું ને અહીંયા પહોળાને મારી પાવડી એરી ઉસી જશે. આજ ભલે હુકાઈ ગયો હોય આંબો પણ એક દી આંબો લીલો હતો, એના ખાટા મીઠા ફળ ખવડાવી મારા પહોળાને મોટા કર્યા છે. એની માયા કેમ મેળવી, એની માયા કેમ મેળવી.
મારી ભગલાની મેલડી આ માંડવાની માયા મેલી દેતી નહીં અરે પેલાની જગ્યા માથે નવરંગો રોપીને બેઠી છો અને બેટા મધની રાતે કદાચ છે ને મારા પહોળા હાથ કરે અને જો મોરલા કોઈને ટોકો ન માંડું ને ઈ મને પાવડિયારી મને ડોલીને ખોજ લાગી જાય ઓ માયા જોતી નથી મારે મોટાઈ જોતી નથી અરે મારે માયા નથી માંગતો બંગલા નથી માંગતો મોટાઈ નથી માંગતો પણ મારી પાવડિયાની તને એટલું કહું છું મારા ભાગલે આવી છો ને મારા બાપ બગલાના ભાગલે આવી છો ને અમને આ મેલી અને સોગડિયું સેટી જાતી નહીં કારણ મારી પાવડિયારી વિના એક સુવાસો નહીં લઈ શકું હો ખમા બેટા કદાચ મધની રાતે તું હૂતો હો અને બેટા કદાચ છે તારું માથું પંપોડવા અને તારા માથે જો હેતનો હાથ ફેરવવા ન આવું ને તેથી મને ભગલાની મને ડોહલીને ખોજ લાગી જાય હો આવે હો અમિત ભુવા કાલ હવારનો દાખલો છે અહીંયા બેલાની બાજુમાં વાડામાં અમારે ધના બાપા હુતા હતા હા મેલી જગ્યા છે હુતા હતા કોઈ નમરે 10-11 એને મકાન બનાવી જગ્યા ઉપર અને અડધી રાતે હુતા હતા અને 1-1.5 વાગ્યાના સમયમાં એવો કાંઈક પલબો થયો ખાટલા માથે મારે ધના બાપા હુતા હતા ને એની છાતી માથે કાંઈક બેહી ગયું અને તઈ ધના ડોહાને એમ થયું કે હવે તો બસ હવે જીવીશ નહીં જીવને જમને વાદ હાલવા માંડ્યો જીવ ઘૂંટાવા માંડ્યો પણ તઈ નાભીથી નિહાકો નીકળી ગયો આજ મારી ભગલાની મેરડી ક્યાં ગઈ અહીંયા મારા દીકરા નથી મારો ભાઈ નથી મારા ભાઈઓ નથી એ જગત તો શેઠું રહ્યું પણ મારી ભગલાની મેરડી તું શેઠી રહી ને મને ભૂતડા પાયા મન ભરખાવા બેઠી ક્યાં ગઈ બધી હુકલ બાવન ના ઠુઠા વાડી આજ તો આ પલીતો થયો મારા પહોળા તો ચારખડ ધરતીમાં રખડે છે અને એના માટે કોઈક જાદુગરો કોઈક વૈદાગરો કોઈક મૂઠું ના ઘા કરે અને મારી ભગલાની ડોહલી તું આવી રીતે અવડું ફરી જા કે વાત રે વાત જ્યાં હોશિયારો નિહાકો નાખ્યો ને આવીને ઊભી રહ્યો પલીતો હતો પસાડીને ઘા કર્યો અને તનો આ હજી 5-7 મહિનાની વાત કરું છું જાજો સમય નથી થયો અને દી ઉઈગો આ મનસુખ ભુવાને વાત કરી ભાઈ આજ તો આવો બનાવ બન્યો એ બાપ દીકરો આ ભાઈઓ અહીંયા મઢે આવ્યા કે મારી હવે અહીંયા અમારે જાવું નથી અહીંયા જાવું નથી આજ તો તે લાજ રાખી પણ મારી અહીંયા જાતા બીક લાગે પણ તઈ મારી ડોહલી બોલી મારા મનસુખિયા અહીંયા જાવું પડે હું ડોહલી કહું છું જાને બેટા મારા ધનિયાને નહીં પણ કદાચ મારા સુવાણના પરિવારને મારા ભગલાનું એ પરિવારનું 100 મહિનાનું છોકરું અહીંયા હુડાવી દે અને બેટા જો અહીંયા એ 100 વડ થવા દઉં તો રૂવાણે ડાક પડવા દઉં ને તેથી મને ડોહલીને મને પાવડિયારીને ખોજ લાગી જાય હો પાવડિયારીને ખોજ લાગી જાય હો મહિનો 15 દી થયા
આ મનસુખ બુઆભાઈ આવી બેટા એક દી મારા ધનિયા પાયે હું ગઈ હતી બેટા મને નેજો લઈને મને વાર ને મારા મનસુખિયા મને પળાઈ કરી પાછી વાર ને હજી 6-7 મહિનાનો દાખલો છે અને બેટા કોઈ વાદીડા કોઈ વાંજા જાગતું મહાન આવે અને બેટા જો જાગતું મહાણિયું જો ખેતી નો નાખું ને એટલે મને પગલા સુવાણની મને મેરડીને જગતમાં ડોહલીને ખોટ લાગ્યો હો તું મેળવી મળી મારી વસ્તી કોઈ વેડે ને મારું ન લાગે હલું થઈ જશે તારું હલું થઈ જશે